नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे किरचॉफना नियम विषे चर्चा करीशुं। किरचॉफना जनरली बे नियम छे, एक तो प्रथम नियम ने बीजो नियम छे। तो प्रथम नियम नी अंदर तमे एवुं जोई शको के जंक्शन छे, जंक्शन आगळ जेटला पण विद्युत प्रवाह भेगा थशे, जंक्शन पासे भेगा थता बधा ज विद्युत प्रवाह एनो बेसिक सरवाळो शून्य थशे। तो हुं वस्तु तमने समजावुं। मानी लो के अहींया आकृतिमां एक जंक्शन तमने आपी दीधुं छे, जंक्शन आगळ जेटला पण प्रवाह आवता हशे ए बधानो सरवाळो शून्य थशे। बेसिक सरवाळो मतलब के धन अने ऋण बन्ने स्थितिमां आवता होय एनो सरवाळो शून्य थशे। तो हवे आ वस्तुने हुं तमने अहींया कहेवा मांगु छुं के जंक्शन जे छे ए जंक्शन कोने कहेवाय। तो सीम्पल तमने खबर छे के तमे अमदावादना स्टेशन उपर अथवा तो कोई पण सूरत अथवा तो राजकोट स्टेशन में तमे रेलवे स्टेशन पर उभा छो, त्यां लख्युं छे के जंक्शन, अमदावाद जंक्शन, राजकोट जंक्शन, सूरत जंक्शन। तो आ एवं कहवा मांगे छे के ज्यां एक करता वधारे प्लेटफॉर्म्स होय, एटले सिंपल आपणी भाषामां एवुं कही शकाय के ज्यां एक करता वधारे तार एक बिंदुए मळता होय, मतलब इन शोर्ट तमे जो के बे त्रण चार गमे एटला तार एक बिंदुए मळे छे, तो एने आपणे जंक्शन वडे दर्शावीशुं। तो आ वस्तु याद राखजो, जंक्शन एटले के बे के तेथी वधारे तारो जे बिंदुए भेगा थाय एने जंक्शन कहेवाय। हवे अहींया आ घटनामां आपणे आवी रीते दर्शावी शकीए। तो ओके, तो धारो के हूँ एम कहूँ के जे अंदर प्रवाह दाखल थाय छे, एंटर थतो होय, बराबर, एंटर थता प्रवाह ने आपणे धारो के धन लईए, तो बहार निकळतो जे प्रवाह छे, अंदर दाखल थतो प्रवाह जे ने धन लई लो, तो बहार निकळतो प्रवाह जे होय एने ऋण लेवामां आवे। आवुं जरूरी नथी के तमे के अंदर जता प्रवाह ने ज धन लई शको, बहार वाळा ने ऋण। ऊंधुं पण विचारी शकाय, धारो के कोई प्रवाह जे छे ए व्यस्त प्रमाण मतलब ऊंधी रीते जाए, मतलब के बहार निकले धन लो, तो अंदर दाखल था ऋण लै लो, ए प्रमाणे पण चाले। तो आकृति में तमे जो आई वन आई टू आई थ्री आई फोर टोटल चार प्रवाह छे, जेमांथी आई वन आई थ्री अंदर दाखल थाय छे, आई टू आई फोर बहार निकले, तो बधा ज प्रवाहनो बेसिक सरवाळो शून्य थाय। तो हूँ धारो के आई वन आई थ्री ने धन लव छू, तो आई टू आई फोर जे छे ए ऋण लेवाना, तो एना करता व्यस्त लो तो पण सेम जवाब आवशे। तमे जोई शको अहींया के आई वन माइनस आई टू प्लस आई थ्री माइनस आई फोर, तो आई वन आई थ्री नो सरवाळो आई टू आई फोर ना सरवाळा जेटलो होय छे। बीजी वस्तु के किरचॉफ नो बीजो नियम के बंद परिपथ ना दरेक घटक जे छे एना विद्युत स्थितिमान नो तफावत छे ए शून्य थशे। बंद परिपथ छे एना जेटला पण घटक छे ए घटक माटे विद्युत स्थितिमान नो सरवाळो हमेशा शून्य थतो होय छे। तो अपने एवं कीधु के न्यूटन मतलब के किरचॉफ नो बीजो नियम, बीजा नियम नी अंदर बात करिए तो जेटला पण घटक हशे, घटक नो मतलब एवं कहेवा मांगे छे के कैपेसिटर होय, रेजिस्टन्स अवरोध होय अथवा तो बेटरी होय, तो बधा ज बेटरी एना बधा ने समांतरे तमने विद्युत स्थितिमान मळशे, एनो बेसिक सरवाळो छे शून्य थशे। तो अपने अत्यारे बे कंडीशन आपेली छे के ज्यारे परिपथ नी अंदर बेटरी अने अवरोध बे ज वस्तु होय, बेटरी अने अवरोध बे ज वस्तु होय, तो ए परिस्थिति माटे समीकरण जे छे विद्युत स्थितिमान कई रीते दर्शावी शकाय। तो सिग्मा आई आर वत्ता सिग्मा ई, मतलब के आई अने आर विद्युत प्रवाह अने अवरोध नो जे गुणाकार छे एटले विद्युत स्थितिमान मळे, ए बधा ज आई आर जे छे एना गुणाकार नो बेसिक सरवाळो वत्ता बधा ज ईएमएफ छे, बधी ज बेटरी छे ए बधी ज बेटरी ना ईएमएफ नो बेसिक सरवाळो, ए बंने नो सरवाळो शून्य थशे। तो आ परिस्थिति मात्र बेटरी अने अवरोध होय एना माटे कीधी। धारो के तमारा परिपथ नी अंदर बेटरी पण आपेली छे, कैपेसिटर पण आपेलू छे अने अवरोध पण छे, तो ए परिस्थिति माटे शुं थाय, तो सिग्मा आई आर वत्ता सिग्मा क्यू बाय सी वत्ता सिग्मा ई इज इक्वल टू जीरो। हवे आई आर एटले विद्युत स्थितिमान कोनू, तो अवरोध ना बे छेड़ा वच्चे नो विद्युत स्थितिमान, एवो बीजो अवरोध होय तो एना माटे पण आई आर, त्रीजो होय तो आई आर, तो बधा ज अवरोध होय ए बधा नो बेसिक सरवाळो आई आर शून्य, आई आर प्लस जेटला पण तमारे कैपेसिटर छे, तो कैपेसिटर नो विद्युत स्थितिमान शुं थशे क्यू बाय सी, अने लास्ट मां छे बेटरी, तो बेटरी नो विद्युत स्थितिमान थशे ई, तो आ बधानो सरवाळो हमेशा शून्य थशे। बधा जे छे एनो आपणे सरवाळानी वात करीए तो केटलो मळशे शून्य। हवे एना पछी नेक्स्ट पॉइंट, किरचॉफ नो सेकेंड नियम जे छे एमां तमने एक आकृति आपेली छे, ए आकृति उपरथी तमारे अवरोध માંથી કેટલો પ્રવાહ પસાર થાય એનો વિદ્યુત સ્થિતિમાન અને કેટલી બેટરી છે એનું વિદ્યુત સ્થિતિમાન એ બંનેનો સરવાળો કેટલો થાય છે એ આપણે ચેક કરવાનું છે। તો તમે એ નોટ કરો, ટોટલ ચાર બિંદુઓ આપેલા છે, એ બી સી અને ડી। તો હું એવું કહી શકું કે એ બી સી ડી જે છે ચાર જંકશન છે, એ બી સી ડી જે છે એ ચાર જંકશન છે,
અને એ ચાર જંકશન માટે હું કિર્ચોફનો નિયમ વાપરું. તો પહેલી વસ્તુ કે પ્રવાહની દિશા, કોની દિશા? પ્રવાહની દિશા અને તમારો મુસાફરીનો માર્ગ, બંને એક જ દિશામાં હોય. યાદ રાખજો કે પ્રવાહની દિશા અને મુસાફરીનો માર્ગ બંને એક જ દિશામાં હોય તો આ પરિસ્થિતિ માટે આઈઆર ઋણ મળશે. આ પરિસ્થિતિ માટે આઈઆર જે છે એ ઋણ મળશે. એના કરતા ઊંધું સ્ટેટમેન્ટ, પ્રવાહની દિશા આ બાજુ છે અને મુસાફરીનો માર્ગ વિરુદ્ધ દિશામાં છે, જો બંને પરસ્પર વિરુદ્ધ દિશામાં હશે તો આઈઆર જે છે એને આપણે ધન દર્શાવશું. ક્લિયર? આ વસ્તુ યાદ રાખજો કે જ્યારે કઈ વસ્તુ એ કે પ્રવાહ અને મુસાફરીનો માર્ગ બંને એક જ દિશામાં તો આઈઆર ઋણ, અને જ્યારે બંને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય તો આઈઆર ધન. ઓકે, ચલો હવે બેટરી માટે વાત કરીએ. જ્યારે ઈએમએફ તમે દર્શાવો છો, ઈએમએફ ને તમે એક જ માર્ગમાં દર્શાવો, મતલબ તમે માર્ગની અંદર અવરોધ પણ આવે છે અને સાથે સાથે બેટરી પણ આવે છે, તો જ્યારે તમે પ્રથમ છેડા આગળ જાઓ છો, જો પ્રથમ છેડો ધન અને ધનથી લઈને ઋણ સુધી, મતલબ પેલો છેડો ધન છે બીજો ઋણ, તો વધુ સ્થિતિમાનથી ઓછા સ્થિતિમાન તરફ જાઓ એટલે વધુ સ્થિતિમાન ઘટશે તો એ ઋણ લખવાનું, અને ઋણ છેડાથી ધન છેડા તરફ જાઓ એટલે કે ઋણથી ધન જાઓ એટલે વધુ સ્થિતિમાન વધશે તો એને ધન વડે દર્શાવવાનું. પણ આ જ સ્ટેટમેન્ટને તમે ધારો કે બરાબરની સામેની બાજુએ દર્શાવો છો, બરાબરની સામેની બાજુએ દર્શાવો, તો પેલો છેડો ધન તો એ બેટરી ધન, અને બીજો છેડો ઋણ તો એ બેટરી ઋણ, એ રીતે તમે દર્શાવી શકો છો. તો અહીંયા આકૃતિમાં તમને આપેલું છે, બે બેટરી ઈ વન ઈ ટુ છે, બે બેટરી ઈ વન અને ઈ ટુ છે. ચલો આપણે એના માટે ગણતરી કરીએ. એબીસીડી એક પરિપથ લઈએ તો આઈ વન આર વન એક જ દિશામાં, તો માઇનસ આઈ વન આર વન લખાય. ચલો નેક્સ્ટ, એની સાથે તમને જોડેલું છે અવરોધ, બીજો અવરોધ છે, એમાં પણ જો પ્રવાહ અને મુસાફરી એક જ દિશામાં, પ્રવાહ અને મુસાફરી બંને છે એક જ દિશામાં લીધેલું છે, તો એક જ દિશામાં હોય તો બંને ઋણ લઈ લેવાનું, તો માઇનસ આઈ વન આર વન, પછી સેકન્ડ માટે બીજો પ્રવાહ અને મુસાફરી એક જ દિશામાં તો શું થશે, માઇનસ આઈ ટુ આર ટુ. થર્ડ, પછી જો બેટરી તમને છે, બેટરી તમે વધુ વિદ્યુત સ્થિતિમાનથી ઓછા વિદ્યુત સ્થિતિમાન તરફ જાઓ છો, વધુ વિદ્યુત સ્થિતિમાનથી ઓછા વિદ્યુત સ્થિતિમાન તરફ જાઓ એટલે વિદ્યુત સ્થિતિમાન ઘટે, તો જો મેં ઈ ટુ ને માઇનસ લીધેલું છે. ઓકે, નેક્સ્ટ, હવે સી થી ડી માં જાઓ, તો સી થી ડી માં પ્રવાહ અને મુસાફરીની દિશા તમે જો કઈ બાજુ છે, વિરુદ્ધ છે છે ને, પ્રવાહ તમારો ડી થી સી માં જાય અને મુસાફરી છે સી થી ડી માં, બંને વિરુદ્ધ દિશામાં, તો આઈ થ્રી અને આર થ્રી ધન મળશે. નેક્સ્ટ, એના ઉપરથી ઈ વન થી લઈને ઈ ટુ જાઓ છો, મતલબ ઈ વન છેડો છે, ઈ વન છેડામાંથી ઋણ થી લઈને ધનમાં જાઓ તો વિદ્યુત સ્થિતિમાન વધશે એટલે ઈ વન ને મેં ધન દર્શાવી દીધો. ઓકે, હવે લાસ્ટ ની અંદર તમે દર્શાવો છો કે પ્રવાહ જે છે એ પ્રવાહ કઈ બાજુ જાય છે, ડી થી સી, અને તમારી ડી થી અને મુસાફરી પણ કઈ બાજુ જાય છે, ડી થી એ, બંને એક જ દિશામાં છે તો એક જ દિશા માટે આઈ ફોર અને આર ફોર બંને ઋણ આવશે, તો માઇનસ આઈ ફોર આર ફોર. જો કમ્પ્લીટ, તો એ સ્ટેટમેન્ટ પણ આપણે લખી દીધું. હવે વાત કરીએ તો આઈ વન આઈ ટુ અને આઈ થ્રી આઈ ફોર વાળા પદ છે એને પેલી બાજુ લખી નાખો, ઇક્વલ ટુ ની પેલી સાઈડ, તો આઈ વન આર વન પ્લસ આઈ ટુ આર ટુ માઇનસ આઈ થ્રી આર થ્રી અને પ્લસ આઈ ફોર આર ફોર, અને ઈ વન ઈ ટુ એમ નહીં તો ઈ વન પ્લસ અને માઇનસ ઈ ટુ, તો આ તમારો જવાબ. ક્લિયર? તો કિર્ચોફ નો બીજો નિયમ કઈ રીતે વાપરવું એના માટે ખાસ ધ્યાન રાખજો કે એક બાજુ ધારો કે તમે આઈઆર લખો છો અને બીજી બાજુ માત્ર ને માત્ર બેટરી લખો છો, એક બાજુ આઈઆર લખો છો અને બીજી બાજુ માત્ર ને માત્ર આઈઆર દર્શાવો છો, તો એ પરિસ્થિતિ માટે શું કરવાનું, તો પ્રવાહ ને મુસાફરી એક દિશામાં તો આઈઆર ઋણ, અને પ્રવાહ ને મુસાફરી વિરુદ્ધ દિશામાં તો આઈઆર ધન. સેકન્ડ થિંગ, બેટરી માટે વાત કરો, તો બેટરી માટે તમે વિચારજો કે ઇક્વલ ટુ ની આ સાઈડ બતાવો, તો જો પેલો છેડો ધન તો એ બેટરી ધન લખવાની, જો પેલો છેડો ઋણ તો એ ઋણ લખવાની. ક્લિયર? બસ આ જ વસ્તુ છે, એમાં કોઈ ફરક કરવાની જરૂર નથી. ચલો નેક્સ્ટ ટોપિક, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જે છે કિર્ચોફના નિયમના, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ. આખી દુનિયા જ્યારે ઓનલાઈન થઈ રહી છે, નવી ટેકનોલોજી નવી લાઇફસ્ટાઇલ સાથે સંલગ્ન થઈ રહી છે, અને વર્ક ફ્રોમ હોમ જ્યારે નોર્મલ બની રહ્યું છે, ત્યારે સ્ટડી ફ્રોમ હોમ શું એક સારો આઈડિયા નથી? લર્ન લિબર્ટીની નવી એપ, ગુજરાતની સૌથી પ્રતિષ્ઠિત વિશ્વસનીય કોચ અને માર્ગદર્શક લિબર્ટી કરિયર એકેડમી દ્વારા પ્રસ્તુત છે લર્ન એપ. અને આ એપ ખાસ કરીને ધોરણ 9 થી 12 ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમ તથા નીટ, જેઈઈ મેઇન અને ગુજસેટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બનાવવામાં આવી છે. તો હવે લિબર્ટીની નવી લર્ન એપ ડાઉનલોડ કરીને
આપ ક્યાંય પણ અને આપના અનુકૂળ સમયે અભ્યાસ કરી શકો છો. એની આપણે ચર્ચા કરવાની છે. ચલો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સમાં શું કહી શકાય, તો પહેલા એવું કીધું છે કે જે અવરોધ છે, અવરોધના બે છેડા વચ્ચે ધારો કે તમે સીધો વાહક તાર જોડી દો છો. જો તમે આકૃતિમાં આપેલો છે કે અહીંયા સીધો સુવાહક જોડી દીધો છે, અવરોધ જે છે એના બે છેડે સીધો સુવાહક જોડી દીધો, તો એને કહેવાય શોર્ટ સર્કિટ કરો. શોર્ટ સર્કિટ મતલબ શું કહેવાય કે બે છેડે સીધે સીધો તમે તાર જોડી દો, તો એ તાર જોડી દેવામાં આવે તો એ સંજોગોમાં બે છેડાનું વિદ્યુત સ્થિતિમાન સરખું હશે. જો મેં લખ્યું છે કે જે છેડામાં સુવાહક તાર જોડવામાં આવે તો એ સુવાહક તાર જોડતા બંને છેડે વિદ્યુત સ્થિતિમાન સરખું હશે. તો હવે અહીંયા વાત કરીએ, આ વાતમાં અહીંયા એવું કે આ બિંદુ જે છે અહીંયાથી એને ધારો કે કોઈ એક ચોક્કસ બિંદુ આપી દો એ, અહીંયા એક ચોક્કસ બિંદુ આપી દો બી, એ અને બી બંનેનો વિદ્યુત સ્થિતિમાન સરખો છે તો આર વન માંથી ક્યારેય પણ વિદ્યુત પ્રવાહ પસાર થશે નહીં. આનું કારણ તમને કહું કે વિદ્યુત પ્રવાહ પસાર થવા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કઈ છે કે બે છેડા આગળ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળવો જોઈએ. આર વન માંથી ત્યારે જ વિદ્યુત પ્રવાહ પસાર થાય કે જયારે તમને બે છેડા આગળ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મળશે, પીડી મળશે, પણ પીડી તો શૂન્ય છે. તો ઇનશોર્ટ એબી માંથી કોઈ જ પ્રવાહ પસાર થતો નથી, મતલબ કે ઈ બેટરીમાંથી જેટલો પ્રવાહ જશે સીધો જ ક્યાં આવશે, આર ટુ માં. તો એમ કહી શકાય કે આર ટુ માંથી વહન પામતો પ્રવાહ, આર ટુ માંથી વહન પામતો પ્રવાહ આઈ, આઈ ઇઝ ઇક્વલ ટુ ઈના છેદમાં આર ટુ, મતલબ કે ટોટલ વિદ્યુત સ્થિતિમાન ઈ તમને જે બેટરી આપેલી છે એના છેદમાં અવરોધ કેટલો આવશે, આર ટુ, કારણ કે આર વન માંથી પ્રવાહ નથી એટલે એને કોઈ દર્શાવવાની જરૂર નથી. હવે નેક્સ્ટ બીજો પોઈન્ટ છે અર્થિંગ. ધારો કે બેટરીમાં કોઈ છેડે અર્થિંગ કરેલું છે. અર્થિંગ કરો એનો મતલબ શું થાય, તો જે છેડે અર્થિંગ કરેલું હશે એ છેડા આગળ, જે છેડે અર્થિંગ કરેલું હશે એ છેડા આગળ વિદ્યુત સ્થિતિમાન વી ઇઝ ઇક્વલ ટુ ઝીરો થશે. જે છેડા આગળ અર્થિંગ કરવામાં આવે ત્યાં વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થશે. તો તમે જુઓ કયા કયા જગ્યાએ વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થાય, તો પહેલી વસ્તુ તમે જુઓ કે એ અને બી સીધો તાર છે તો એનું વિદ્યુત સ્થિતિમાન શૂન્ય છે, કારણ કે ત્યાં તો અર્થિંગ કરેલું, તો બીનું પણ વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થશે. તો હું અહીંયા એવું લખી શકું કે વીએ માઇનસ વીબી ઇઝ ઇક્વલ ટુ ઝીરો અને વીએ બરાબર વીબી, બે છેડા આગળનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શૂન્ય મળે છે, કારણ કે ત્યાં કોઈ વિદ્યુત સ્થિતિમાન રહેતું નથી. હવે નેક્સ્ટ, એફ અને સી બંને સીધા તારથી જોડેલા છે, તો એફ અને સી સીધા તારથી જોડેલા હોય તો ત્યાં પણ વિદ્યુત સ્થિતિમાન કેટલું આવશે, સરખું આવશે. તો જેટલું વિદ્યુત સ્થિતિમાન એફ નું હશે એટલું જ વિદ્યુત સ્થિતિમાન સી નું હશે. હવે સી છેડો જે છે બરોબર અને ડી છેડો, આ ત્રણે ત્રણ એક સાથે જ છે. જો ત્રણે ત્રણ કોમન પોઈન્ટ છે, એફ સી અને ડી, તો ત્રણે ત્રણ ના વિદ્યુત સ્થિતિમાન એક સરખા મળે અને એ સરખા વિદ્યુત સ્થિતિમાન ધારો કે હું વી કહું અને કેટલું છે, તો સી છેડે જેટલું વિદ્યુત સ્થિતિમાન હશે એટલું આપણે ગોઠવી શકાય. તો સી છેડે કેટલું વિદ્યુત સ્થિતિમાન રહેલું છે, તો માઇનસ ત્રણ વોલ્ટ, કારણ કે એ ઋણ છે. તો અહીંથી દર્શાવી શકાય કે એનું વિદ્યુત સ્થિતિમાન જે એ માઇનસ ત્રણ વોલ્ટ મળશે. ક્લિયર? ચલો હવે નેક્સ્ટ વાત કરીએ ઈ બિંદુની. હવે ઈ બિંદુ જે છે તમારું એ અહીંયા આપેલું છે, તો ઈ બિંદુ આગળ કઈક વિદ્યુત સ્થિતિમાન હશે. તો તમે ગણશો કે ઈ બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન કઈ રીતે ગણાય, તો સિમ્પલ કે ડી નું વિદ્યુત સ્થિતિમાન જે છે વીડી ઇઝ ઇક્વલ ટુ એ તમને કેટલું મળ્યું, માઇનસ ત્રણ. અને બેટરી જે છે એ બેટરી કેટલાની છે, છ ની, તો વી નું મૂલ્ય કેટલું થશે, તો વી ઇઝ ઇક્વલ ટુ માઇનસ ત્રણ માઇનસ છ વોલ્ટ ની બેટરી, કારણ કે ધન છેડાથી ઋણ છેડા તરફ જાવ એટલે વિદ્યુત સ્થિતિમાન ઘટશે, કારણ કે અહીંયા માઇનસ ત્રણ છે, અહીંયા બીજો માઇનસ છ એડ થશે, આ બાજુ આવશે એટલે માઇનસ નવ જેટલું વિદ્યુત સ્થિતિમાન ઈ બિંદુ આગળ મળશે. તમે દર્શાવી શકો કે ઈ બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન જે છે એ માઇનસ નવ વોલ્ટ મળશે. કઈ રીતે આવ્યું મેં તમને દર્શાવી દીધું. ચલો આટલી વસ્તુ કમ્પ્લીટ. હવે નેક્સ્ટ વસ્તુ તમને કીધી છે કે આમાંથી પ્રવાહ દરેક બ્રાન્ચમાંથી કેટલો છે. ચલો હવે વીબી માઇનસ વી શોધીએ. ચલો વીબી માઇનસ વી, વીબી કેટલાનું આવશે, પ્લસ ત્રણ વોલ્ટ. તો વીબી માઇનસ વી ની કિંમત તમે મૂકશો તો વીબી માઇનસ વી ઇઝ ઇક્વલ ટુ પ્લસ નાઇન વોલ્ટ જેટલો તમને જવાબ મળશે. કઈ રીતે, તો તમે ગણતરી કરો, વીબી નું મૂલ્ય તમને જે છે શૂન્ય મળ્યું અને વી નું મૂલ્ય માઇનસ નવ મળ્યું. વી નું મૂલ્ય કેટલું મળ્યું, માઇનસ નવ. તો અહીંયા લખો વીબી માઇનસ વી ઇઝ ઇક્વલ ટુ ઝીરો માઇનસ માઇનસ વી, વી ની કિંમત તમને મળી નવ, તો માઇનસ માઇનસ પ્લસ એટલે કે પ્લસ નવ જવાબ આવશે. તો આ તમને મળી ગયું. બે ઓમ ના અવરોધ માંથી આપણે પ્રવાહ શોધીએ. આ બે ઓમ નો અવરોધ છે તેમાંથી પ્રવાહ, તો પ્રવાહ કઈ રીતે મળે, વોલ્ટેજ છેદમાં અવરોધ. તો વોલ્ટેજ નવ અને અવરોધ કેટલાનો છે, બે નો. તો નવ ભાગ્યા બે એટલે ઇનશોર્ટ પ્રવાહ જે થશે એ ચાર પોઈન્ટ પાંચ થશે. કેટલો આવશે, ચાર પોઈન્ટ પાંચ. હવે નેક્સ્ટ, આ ચાર ઓમ છે
तो चार ओम माथी तमारे प्रवाह शोधवानो तो एफ आगळनो विद्युत स्थितिमान माइनस त्रण ए नो शून्य तो वीए माइनस वीएफ शोधी नाखो वीए माइनस वीएफ तो तमे लखी शको के वीए माइनस वीएफ इज इक्वल टू वीए नी दिशामां माटे वीए केटलू छे वीए नी किंमत बोलो आपणे आगळ लखी नाखी वीए नी किंमत शून्य छे अने वीएफ नी किंमत केटली छे माइनस त्रण तो शून्य जीरो माइनस त्रण अने छेदमां अवरोध केटलानो छे चार तो जवाब केटलो आवशे थ्री बाय फोर तो किंमत मूकी शको के थ्री बाय फोर एम्पियर जेटलो प्रवाह ए थी एफ तरफ जशे कई बाजू जशे ए थी एफ हमेशा प्रवाह वधु विद्युत स्थितिमानथी याद राखजो के प्रवाह हमेशा वधु थी लई ओछा विद्युत स्थितिमान तरफ गति करे छे प्रवाह हमेशा वधु विद्युत स्थितिमानथी ओछा विद्युत स्थितिमान तरफ गति करे छे ओके हवे आगळना टॉपिक ऊपर आपणे स्विच ओवर करी नेक्स्ट पॉइंट कीधुं छे के बेटरी नुं जोडाण बेटरी नु जोड़ा मतलब एवं कहवा मांगे छे के बेटरी ने तमे श्रेणी में जोड़ो समांतर में जोड़ो श्रेणी अने समांतर में जोड़ो तो ए परिस्थिति में शुं थाय एनी आपणे चर्चा करवानी तो एक सीम्पल थी चालू करी के बेटरी ने धारो के आपणे श्रेणी में जोड़ेली छे ने सहायक स्थिति में जोड़ेली तो सहायक स्थिति नो मतलब एवं कहवा मांगे छे के ऋण छेड़ा साथे धन छेड़ो जोड़ेलो होय अथवा तो धन साथे ऋण छेड़ो जोड़ेलो एटले बेना ईएमएफ नो सरवाळो थशे बेना ईएमएफ छे बेनो सरवाळो मतलब के ईएमएफ ना मूल्य में वधारो थाय तो एने कहेवामां आवे छे सहायक जोड़ा तो ऊपर एक ईवन बेटरी छे जेनो अवरोध आर वन छे बीजी बेटरी ई टू छे जेनो अवरोध आर टू छे तो बंने बेटरी माटे समतुल्य ईएमएफ गणो तो समतुल्य ईएमएफ ई समतुल्य बराबर ई वन प्लस ई टू समतुल्य ईएमएफ बराबर केटलुं थशे ई वन प्लस ई टू कारण के बे ईएमएफ नो सरवाळो थशे श्रेणी जोड़ाणमां तमने याद छे के जेटला पण ईएमएफ होय वोल्टेज होय एनो सरवाळो थाय अने समांतर जोड़ाणमां ते अचल रहे छे चलो आर पण श्रेणी जोड़ाणमां छे तो अवरोध माटे पण श्रेणी जोड़ाण शुं थशे बे अवरोध नो सरवाळो आर वन वत्ता आर टू हवे मानी लो के आ परिस्थिति थोड़ीक अलग विचारीए सहायक नी जगह हुं एम कहुं छुं के विरोधक स्थितिमां छे सहायक स्थिति जगह आपणे शुं मानीए छीए के विरोधक स्थितिमां छे तो सहायक नी जगह जो विरोधक स्थिति में हो तो शू करवानु तो बन्ने छेड़ा विरुद्ध दिशा में छे तो ईवन माइनस ई टू ई समतुल्य बराबर शू थशे ईवन माइनस ई टू हवे तमे कहो के सर आ ईवन माइनस ई टू केम कर्युं ई टू माइनस ईवन केम ना कर्युं तो बाजू में मैं कंडीशन लखी छे के जो ईवन वधारे हशे तो ईवन माइनस ई टू हशे अने धारो के ई टू इज ग्रेटर देन ईवन छे तो अहीं आवुं लखाशे ई टू माइनस ईवन પણ અવરોધ તો શ્રેણીમાં છે અને શ્રેણી માટે અવરોધ હંમેશા વિનો સરવાળો જ થશે આર વન વત્તા આર ટુ એના પછી આપણે વાત કરીએ ધારો કે એન જેટલી બેટરીઓ છે એને આપણે શ્રેણીમાં જોડી દઈએ એન બેટરીને શ્રેણીમાં જોડી દો તો સમતુલ્ય મૂલ્ય થશે એન ઈ એ તો તમને ખબર જ છે પણ થોડુંક અહીંયા તમને એવું કીધું છે કે પાંચ બેટરી છે પાંચ બેટરીમાંથી એક બેટરી જે છે એ ખોટી દિશામાં જોડાયેલી છે પાંચ બેટરી હોય એમાંથી એક બેટરી જે છે એ ખોટી દિશામાં જોડાઈ ગઈ છે તો તમને કુલ પ્રવાહ સાચો મૂલ્યનો પ્રવાહ કેટલો મળશે શોધવાનું તો સાચી દિશામાં જોડાયેલી બેટરીની સંખ્યા કેટલી ચાર તો ચાર બેટરી માટે વિદ્યુત સ્થિતિમાન તમને મળશે ફોરી ચાર બેટરી માટેનું કુલ સ્થિતિમાન ફોરી હવે એક ખોટી સ્થિતિમાં જોડાયેલું છે તો એ વિરુદ્ધ દિશામાં હશે તો એનું જે ઈએમએફ મળશે એ માઇનસ ઈ થશે તો સમતુલ્ય તમે લખો તો સાચું ફોરી માઇનસ ખોટું એટલે માઇનસ ઈ તો ફોરી માઇનસ ઈ એટલે સમતુલ્ય કેટલું મળશે થ્રી एक्साम्पल तमने कहू के धारो के चार बेटरी ने तमे आ रीते जोड़ो जो आ एक बे त्रण अने आ चार अने एक ऊंधी जोड़ी दो आ रीते तो आमां थाय शुं के जे एक विरुद्ध दिशामां अने एक सीधी दिशामां एकबीजा असर ने नाबूद करे एटले आ बे तो केन्सल ज थई गई तो आपणी पासे बेटरी केटली वधे छे त्रण वधे छे તમે એ પણ જોઈ શકો છો કે ડાયરેક્ટ તમે જ્યારે એક ખોટી સ્થિતિમાં જોડાય ખોટી સ્થિતિમાં જોડાય તો એનો મતલબ કે જેટલું પણ સમતુલ્ય હોય એમાંથી બે ઓછી થશે કારણ કે એક તો ખોટી સ્થિતિમાં જોડાયેલી છે એટલે તો સમતુલ્ય ઈએમએફ થ્રી છે તો કુલ અવરોધ જે છે ફાઈ આર થાય કારણ કે અવરોધમાં કોઈ ફરક પડતો નથી અને બાહ્ય અવરોધ આર આપેલો છે તો બાહ્ય અવરોધ આર આપેલો હોય તો ગણતરી તમે કરશો તો જવાબ શું થશે કુલ પ્રવાહ બરાબર સમતુલ્ય ઈએમએફ છેદમાં અવરોધ સમતુલ્ય ઈએમએફ છેદમાં અવરોધ એટલે કે સમતુલ્ય ઈએમએફ થ્રી અને છેદમાં અવરોધ ફાઈ આર પ્લસ આર ફાઈવ આર પ્લસ આર આ તમારો જવાબ સમજાય છે કે ઉપરથી જાય છે ઉપરથી ના જવું જોઈએ ના સમજણ પડે તો પૂછી લો અને અહીંયા જેટલી પણ વખત તમને જે નોટ્સ આપેલી છે નોટ્સમાં દરેક વસ્તુ કમ્પ્લીટ 100% ક્લેરિફિકેશન સાથે છે એટલે તમે એ પણ જોઈ શકો છો નેક્સ્ટ તમને એવું કીધું છે કે ઈ ઈએમએફ ની બેટરી જે છે એને સમાંતર જોડેલી છે અને આવા એન વખત જોડાણ આપેલું છે મતલબ કે એન જેટલી બેટરીઓ છે અને એન જેટલી બેટરીને આપણે સમાંતરમાં જોડેલી છે
तो समांतर में तमने खबर है कि क्यारे पण ईएमएफ वोल्टेज विद्युत स्थितिमान है अचल रहे तो अहीं दरेक माटे विद्युत स्थितिमान ई समांतर में है तो समतुल्य मूल्य ई समतुल्य बराबर ईज थशे ई समतुल्य बराबर शुं थशे ई। नेक्स्ट बात करिए कि अवरोध की चर्चा करवानी तो अवरोध केटलो थशे तो आर समतुल्य अवरोध केटलो थशे आर समतुल्य तो आर समतुल्य बराबर आ बधा समांतर जोड़ाणनो अने समांतर जोड़ाण माटे मैं कीधुं हतुं के जेटला अवरोध होय एनुं मूल्य लखो तो अवरोध आर छे અને એવા કેટલા જોડાણ છે એમ તો એને એન વડે ભાગી નાખો તો આર બાય એન થશે અને પ્લસ એની સાથે શ્રેણીમાં કેટલો અવરોધ છે કેપિટલ આર તો આર ડિવાઈડ બાય એન પ્લસ કેપિટલ આર એ તમારો ટોટલ સમતુલ્ય અવરોધ મળી ગયો બરોબર। ચલો સમતુલ્ય અવરોધ તો તમને વાત કરી દીધી હવે નેક્સ્ટ જે પ્રવાહ શોધવાનો છે પ્રવાહ શોધવા માટે સમીકરણ શું થાય ઈએમએફ છેદમાં આર તો ઈએમએફ તો ઈ જેટલું છે અને આર કેટલો છે તો આર બાય એન પ્લસ કેપિટલ આર તો તમે અહીંયા જોઈ શકો કે પ્રવાહ જે સમતુલ્ય મળશે એ સમતુલ્ય પ્રવાહ I ઇઝ ઇક્વલ ટુ EMF E છેદમાં સ્મોલ r બાય n વત્તા કેપિટલ r। હવે આ પરિસ્થિતિમાં બે કન્ડિશન લીધેલી છે ધારો કે r ઇઝ વેરી ગ્રેટર ધેન r બાય n મતલબ કે તમારો બાહ્ય અવરોધ જે છે એ તમારા જે સમતુલ્ય અવરોધ મળે એના કરતા બહુ જ મોટો છે તો હું કમ્પલસરી r બાય n ને અવગણી શકું તો r બાય n અહીંયાથી કાઢી નાખો તો વધશે શું e ના છેદમાં કેપિટલ આર આવશે અહીંયા સ્મોલ આર નહીં આવે કેપિટલ આર એની ના છેદમાં કેપિટલ આર ક્લિયર ઓકે। તો આ રીતે તમે કોઈ પણ કિંમત જે છે એ કિંમત દ્વારા તમે શોધી શકો છો તો એક જ મિનિટ આમાં મિસ્ટેક થઈ ગઈ કમ્પ્લીટ સાચું લખ્યું હતું જ્યારે તમે આર ને અવગણો છો તો આર ને અવગણી નાખો એટલે આર જતો રહ્યો તો આર ના છેદમાં એન જશે છેદનો છેદ અંશમાં આવશે અને અંશમાં આવશે એટલે એની ડિવાઈડ બાય આર ઓકે। આ જોઈ લેજો કે જ્યારે તમે કેપિટલ આર છે એને અવગણી નાખો તો ખાલી જવાબમાં આવશે ઈ ના છેદમાં આર ડિવાઈડ બાય એન છેદનો છેદ અંશમાં તો એન ઇન્ટુ ઈ ડિવાઈડ બાય આર। હવે મેઇન વસ્તુ અહીંયા છે જે આ ખાસ ધ્યાન રાખજો કે આ ટોપિકનો ઉપયોગ કરી અને તમારે ઘણા બધા દાખલાનું જે સોલ્યુશન છે સરળતાથી કરી શકો જે મેં તમને આગળ દાખલા ગણીને બતાવેલા જ છે। તો એવું કીધું છે કે ઈ1 અને ઈ2 બે બેટરી છે એક બેટરી ઈ1 છે બીજી બેટરી ઈ2 છે એનો આંતરિક અવરોધ આર1 છે અને બીજાનો આર2 છે એટલે કે બેટરીનું ઈએમએફ પણ અલગ છે અને આંતરિક અવરોધ પણ અલગ છે બધું સરખું નથી। તો આ પરિસ્થિતિ માટે તમારે કીધું કે પ્રવાહ કેટલો હશે અને સમતુલ્ય ઈએમએફ કેટલું હશે એ શોધવાનું છે। તો ડાયરેક્ટ મેં તમને અહીંયા આન્સર લખ્યો છે હું એક વસ્તુ તમને કહેવા માંગુ છું કે એની સાબિતી હું અત્યારે નથી આપતો કારણ કે સાબિતી આપવા જઈશ તો આપણો ક્રેશ કોર્સ પતશે નહીં। તો પ્રવાહ કેટલો થાય તો પ્રવાહ બરાબર ઈ1 ના છેદમાં આર1 પ્રવાહ બરાબર ઈ1 ના છેદમાં આર1 વત્તા ઈ2 ના છેદમાં આર2 વત્તા ઈ2 ના છેદમાં આર2 અને એના છેદમાં 1 પ્લસ કેપિટલ આર કૌંસમાં 1 બાય આર1 વત્તા 1 બાય આર2। માની લો કે બે બેટરી જે છે અલગ મૂલ્યની છે અને બંને બેટરીને તમે સમાંતર જોડો છો તો ટોટલ પ્રવાહ જે કેપિટલ આર અવરોધ છે જો તમે આકૃતિમાં જોઈ શકો આ કેપિટલ આર અવરોધ છે તો આ કેપિટલ આર માંથી કેટલો પ્રવાહ જશે એની મેં ગણતરી તમને અહીંયા દર્શાવેલી છે અને ગણતરી તમે જોઈ શકો કે ઈ1 બાય આર1 વત્તા ઈ2 બાય આર2 છેદમાં 1 પ્લસ કેપિટલ આર કૌંસમાં 1 બાય આર1 પ્લસ 1 બાય આર2 આ તમારું સમતુલ્ય પ્રવાહનું સમીકરણ। ચલો નેક્સ્ટ હવે આ તો તમે કોના માટે વાત કરી ખાલી બે જ માટે ધારો કે અસંખ્ય હોય તો અસંખ્ય માટે પણ વિદ્યાર્થી મિત્રો કોઈ ચેન્જ કરવાની જરૂર નથી શું લખી શકાય ઈ1 બાય આર1 વત્તા ઈ2 બાય આર2 પ્લસ અપ ટુ ક્યાં સુધી અનંત સુધી ઈએન બાય આર એન પદ હોય તો ઈએન બાય આર છેદમાં 1 પ્લસ આર કૌંસમાં 1 બાય આર1 વત્તા 1 બાય આર2 વત્તા 1 બાય આર3 અપ ટુ ક્યાં સુધી તો 1 બાય આરએન સુધી આ રીતે તમે સમગ્ર સમીકરણ લખી શકો છો જેનું ફોર એક્ઝામ્પલ હું તમને અહીંયા કહું કે આ પદ જે છે ને ધારો કે ડેશ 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 કરી અને આવું લખી નાખું ઈએન બાય આરએન અને આ જે આર વાળા પદ છે એને આપણે ડેશ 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 કરીને લખી નાખો 1/RN ક્લિયર। આ રીતે તમે બધાની ગણતરી કરી શકો છો કમ્પ્લીટ। ચલો આ વસ્તુ લાંબી થાય તો એને શોર્ટ સૂત્રમાં લખવું પડશે તો સૂત્રમાં શું થાય ઈ1 બાય આર1 વત્તા ઈ2 બાય આર2 એવી એન વખત તો લખી શકાય કે સિગ્મા આઈ સ્ટાર્ટિંગ ફ્રોમ 1 ટુ એન તમે જો અહીંયા મેં દર્શાવેલું છે સિગ્મા આઈ સ્ટાર્ટિંગ ફ્રોમ આજે સૂત્રને થોડુંક ઝૂમ કરીને બતાવું છું આઈ સ્ટાર્ટિંગ ફ્રોમ 1 ટુ એન એટલે 1 થી ચાલુ કરી અને એન સુધી સિગ્મા
I starting from 1 to n EI by RI, EI by RI, અહીંયા જે બધા EMF છે ને એ બધા અવરોધ છે એનો ગુણોત્તર તો EI by RI અને એના છેદમાં 1 plus capital R, 1 plus capital R અને sigma I starting from 1 to n, અહીંયા પણ અવરોધ કેટલા છે 1 થી n, તો I starting from 1 to n 1 upon RI, 1 upon RI, તો આ રીતે તમે કોઈ પણ વસ્તુની ગણતરી દર્શાવી શકો છો. ક્લિયર? તો આ સૂત્ર જે પ્રવાહ માટેનું છે ખાસ ધ્યાન રાખજો, બહુ જ આઈએમપી છે. હવે નેક્સ્ટ હું વાત કરીશ કે સમતુલ્ય ઈએમએફ કેટલું મળશે. આપણે વાત કરવાની છે અહીંયા કે સમતુલ્ય ઈએમએફ કેટલું મળશે, તો સમતુલ્ય ઈએમએફ માટેનું સમીકરણ છે બે બેટરી માટે E1 R2 plus E2 R1 છેદમાં R1 વત્તા R2, E1 R2 plus E2 R1 છેદમાં R1 plus R2, આ તો બે બેટરી માટે જ મળ્યું. પણ ધારો કે તમારી પાસે ઘણી બધી બેટરી હોય તો સમતુલ્ય કઈ રીતે લખવાનું, તો નીચેનું સમીકરણ છે જે ખૂબ જ આઈએમપી છે અને ફટાફટ સોલ્યુશન લાવવા માટે મદદરૂપ છે. તો જો ઈ સમતુલ્ય બરાબર E1 બાય R1 વત્તા E2 બાય R2 વત્તા અપ ટુ EN બાય RN એના છેદમાં 1 બાય R1 પ્લસ 1 બાય R2 અપ ટુ 1 બાય RN. સમીકરણ યાદ રાખજો કે જ્યારે પરિપથની અંદર ઘણા બધા બેટરી આપેલી હોય, ઘણા બધા અવરોધ આપેલા હોય તો શું કરવાનું, તો ઈ સમતુલ્ય બરાબર E1 બાય R1 વત્તા E2 બાય R2 અપ ટુ EN બાય RN છેદમાં 1 બાય R1 પ્લસ 1 બાય R2 પ્લસ અપ ટુ 1 બાય RN. તો આ પોઈન્ટમાંથી તમારે કઈ વસ્તુ યાદ રાખવાની, એક તો આ સમતુલ્ય EMF નું સૂત્ર, ચલો આગળમાંથી કઈ વસ્તુ યાદ રાખવાની, તો સમતુલ્ય પ્રવાહનું સૂત્ર. સમતુલ્ય પ્રવાહનું સૂત્ર શું થાય, મેં તમને હમણાં અહીંયા દર્શાવેલું હતું કે I બરાબર શું થાય, સિગ્મા I starting from 1 to n, sigma I starting from 1 to n, EI by RI, એના છેદમાં 1 plus capital R, 1 plus capital R, અને શું લખી શકાય, sigma I starting from 1 to n અને 1 by RI. તો આ બે સમીકરણ ખાસ ધ્યાન રાખજો, તમારી બધી જ ગણતરી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થઈ શકે છે. ચલો હવે મિશ્ર જોડાણ. મિશ્ર જોડાણનો મતલબ અહીંયા એવું કહેવા માંગુ છું કે તમને બેટરી જે છે, તો બધી બેટરીમાં એન જેટલી બેટરી શ્રેણીમાં જોડે, બધી બેટરીનું ઈએમએફ તમે ગણો તો સરખું જ છે, બધી બેટરીનું ઈએમએફ સરખું જ, બધાનો આંતરિક અવરોધ સરખો છે. તો આવી એન બેટરીઓને શ્રેણીમાં જોડો છો અને એવી એમ જેટલી હાર જે છે, એમ જેટલી હાર એને તમે સમાંતરે જોડો છો. એટલે એક બેટરી બીજી ત્રીજી ચોથી આવી એન બેટરીઓને શ્રેણીમાં જોડતો, અને પછી પહેલી હાર બીજી હાર ત્રીજી હાર ચોથી હાર પાંચમી હાર, એટલે આવી બધી હાર જે છે એને તમે કઈ રીતે જોડો છો, સમાંતરમાં. તો એમ હાર છે, એમ જે છે એ હાર, અને એન જે છે શ્રેણીમાં બેટરી, શ્રેણીમાં બેટરી, આ બે વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ઓકે, હવે તમને ખબર છે કે શ્રેણી જોડાણમાં સમતુલ્ય ઈએમએફ ઈ વત્તા ઈ વત્તા ઈ એવું એન વખત, તો એની થશે. તો શ્રેણી જોડાણમાં સમતુલ્ય ઈએમએફ ની તમે વાત કરશો તો સમતુલ્ય ઈએમએફ મળશે એની. ચલો હવે નેક્સ્ટ અવરોધ જોઈએ. તો આ આર વત્તા આર વત્તા આર, તો શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ શું થશે, આર બાય એન થશે કે એનઆર થશે, આર બાય એન થશે કે એનઆર થશે, એનઆર થશે. તો આપણે અહીંયા લખી નાખો એનઆર, શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ એનઆર. અને આવા કેટલા હાર છે, તો આવી પાંચ એમ છે, તો અહીંયા છેદમાં લખી નાખો એમ. અને સૌથી છેલ્લે આર મૂલ્યનો અવરોધ તમે શ્રેણીમાં જોડેલો છે, તો કેપિટલ આર ને શ્રેણીમાં, એટલે કે એનઆર બાય એમ વત્તા કેપિટલ આર. તો જો તમારો સમતુલ્ય અવરોધ મેં અહીંયા દર્શાવેલો છે, તો આર સમતુલ્ય બરાબર, આર સમતુલ્ય બરાબર એનઆર છેદમાં એમ, એનઆર છેદમાં એમ વત્તા કેપિટલ આર. મારે જોઈએ છે પ્રવાહ, કઈ વસ્તુ જોઈએ છે, પ્રવાહ. તો પ્રવાહ બરાબર ઈ સમતુલ્ય છેદમાં આર સમતુલ્ય, તો ઈ સમતુલ્યની કિંમત તમને મળી એની, અને આર સમતુલ્યની કિંમત એનઆર બાય એમ વત્તા કેપિટલ આર. તો તમારો પ્રવાહ જે છે એ પ્રવાહ આ સમીકરણ વડે દર્શાવેલો છે. કયો સમીકરણ, તો એન ઈ છેદમાં એનઆર બાય એમ વત્તા કેપિટલ આર. ઓકે, હવે આનું સાદુરૂપ આપી દો. તો સાદુરૂપ તમને મળશે એન જે છેદમાં, તો એનો લસા લઈ લો, તો એમનો લસા તમે આવશે, તો એમ એન ઈ, એમ એન ઈ અંશમાં થઈ ગયું અને છેદમાં આવશે એનઆર વત્તા એમ ઇન્ટુ કેપિટલ આર. ઓકે, હવે આ જે પદ છે તમને અહીંયા દેખાય છે, એ પદને હું સંપૂર્ણ પૂર્ણવર્ગ પદાવલીના સ્વરૂપમાં લખું છું. પૂર્ણવર્ગ પદાવલીના સ્વરૂપમાં લખતા આ આખું સમીકરણ તમને મળશે વર્ગમૂળમાં, વર્ગમૂળમાં એનઆર માઇનસ વર્ગમૂળમાં એમઆર એનો હોલ સ્ક્વેર વત્તા ટુ વર્ગમૂળમાં એનઆર ઇન્ટુ વર્ગમૂળમાં એમઆર. એટલે આખું પદ જે છે ને એ મેં આખું દ્વિઘાત સમીકરણ, મતલબ કે વર્ગ પૂર્ણવર્ગ પદાવલીના સ્વરૂપમાં લખ્યું છે. કઈ રીતે આવ્યું ના ખબર પડે તો તમે મને પૂછજો, પણ ઘરે બેઠા બેઠા ટ્રાય કરજો એટલે જવાબ મળી જશે. તો હું એવું કહું છું કે આ જે પદ છે, કયું પદ, તો આયરુઆ વર્ગમૂળમાં એનઆર માઇનસ રૂટ એમઆર
ए पद जो केवु थाय शून्य थाय तो परिस्थिति मुजब प्रवाह महत्तम थशे, प्रवाह जे छे ए महत्तम थशे। कयु पद तो रूट एन आर माइनस रूट एम आर ए शून्य थाय तो रूट एम आर आ बाजू लखी नाखो तो एन आर बराबर एम आर थशे तो एन आर बाय एम इज इक्वल टू आर। तो आपणे तमे लखी शको कि केपिटल आर नी किंमत, केपिटल आर नी किंमत केटली होवी जोईए तो एन इंटू आर डिवाइड बाय एम, एन इंटू आर डिवाइड बाय एम एटले के प्रवाह तमने महत्तम मळशे। ने प्रवाह महत्तम केटलो तो तमे जो अहीं गणतरी करी शको छो आई मेक्सिमम इज इक्वल टू एम एन ई, एम एन ई छेदमां શું વધ્યું ટુ ટુ ઇન્ટુ રૂટ એન આર ઇન્ટુ રૂટ એમ આર। તો ઉપર જો એમ એન છે તો એનું વર્ગમૂળ કરી શકું અને પાછો એનો વર્ગ લખી શકું, એમ એન છે એટલે એક ઘાત હોય તો, કારણ કે વર્ગમૂળ અને વર્ગ કરશો એટલે એ તો ઘાત કેન્સલ, તો એક વખત પદ એ કેન્સલ થઈ જશે, એક વખત અહીંયાથી કેન્સલ। તો ઉપર વધ્યું એમ એન, નીચે વધ્યું કેપિટલ આર ઇન્ટુ સ્મોલ આર, અને ઈ અને ટુ એ તો સંપૂર્ણ પૂર્ણ વર્ગમાં જ છે તો ઈ બાય ટુ વર્ગમૂળ ની અંદર એમ એન ના છેદમાં કેપિટલ આર ઇન્ટુ સ્મોલ આર, આ તમારો જવાબ। તો વિદ્યાર્થી મિત્રો એક આ સમીકરણ છે એ ખાસ ધ્યાન રાખજો, કયું તો પ્રવાહ મહત્તમ થાય તો એના માટેનું મૂલ્ય કેટલું છે, તો પ્રવાહ મહત્તમ થાય એના માટેનું મૂલ્ય ઈ બાય ટુ, ઈ બાય ટુ વર્ગમૂળની અંદર કેપિટલ એમ ઇન્ટુ એન, કેપિટલ એમ ઇન્ટુ એન છેદમાં સ્મોલ આર ઇન્ટુ કેપિટલ આર। જો આ તમને સૂત્ર યાદ રહેશે તો તમને અલગ અલગ પરિસ્થિતિ માટે કેટલી બેટરી શ્રેણીમાં કેટલી સમાંતર છે એ તમે જોઈ શકો છો, તો આ વસ્તુ ધ્યાન રાખજો। ચલો નેક્સ્ટ ટોપિક, જો તમને ચાર અલગ અલગ બેટરી છે, એક વોલ્ટની, બે વોલ્ટની, ત્રણ વોલ્ટની અને ચાર વોલ્ટની, અને બધાનો આંતરિક અવરોધ એક ઓહ્મ છે, જોઈ શકો તમે આકૃતિમાં। તો આ આકૃતિ માટે તમારે સમતુલ્ય ઈએમએફ શોધવાનું છે, કઈ વસ્તુ શોધવાની છે, સમતુલ્ય ઈએમએફ। ખાલી એક બેટરી તમે જો, ત્રણ નંબરની બેટરી તમે જો, ત્રણ નંબરની બેટરી કઈ રીતે જોડેલી છે, અલગ રીતે જોડેલી, બાકી બધી બેટરી જે છે એક સાથે જોડેલી। તો હું એમ કહી શકું એક બે અને ચાર વોલ્ટની બેટરી સહાયક સ્થિતિમાં છે અને ત્રણ નંબરની જે બેટરી છે, ત્રણ વોલ્ટની બેટરી એ વિરોધક સ્થિતિમાં છે। તો આપણે સમતુલ્યનું સૂત્ર લખો, ઈ વન બાય આર વન વત્તા ઈ ટુ બાય આર ટુ માઇનસ, વિરોધક હોય ત્યારે શું લખવાનું, માઇનસ ઈ થ્રી બાય આર થ્રી અને પ્લસ ઈ ફોર બાય આર ફોર અને છેદમાં વન બાય આર વન વત્તા વન બાય આર ટુ વત્તા વન બાય આર થ્રી પ્લસ વન બાય આર ફોર। ઓકે, બધાની કિંમત મૂકો, એકના છેદમાં એક વત્તા બેના છેદમાં એક માઇનસ ત્રણના છેદમાં એક વત્તા ચારના છેદમાં એક, અને અહીંયા વન પ્લસ વન પ્લસ વન પ્લસ વન એટલે કે ચાર થશે, તો વન પ્લસ ટુ થ્રી, માઇનસ થ્રી કેન્સલ, તો ઉપર ચાર નીચે ચાર, ચાર ભાગ્યા ચાર એક, તો બધી જ બેટરી હું કાઢી નાખું, એની જગ્યાએ હું માત્ર એક જ બેટરી બનાવી શકું અને એ બેટરી જે હશે એ એક વોલ્ટ ની આવશે, કેટલાની આવશે, એક વોલ્ટ, અને એનો સમતુલ્ય અવરોધ લખી નાખો તો ચાર અવરોધ સમાંતરમાં છે તો વન બાય ફોર એટલે કે સમતુલ્ય અવરોધ આવશે પોઈન્ટ પચીસ ઓમ નો, કેટલો આવશે પોઈન્ટ પચીસ। તો આખું જોડાણ છે ને ટ્રાન્સમિટ કરીને મારે અહીંયા લખવું હોય તો આ રીતે આવશે, સમજાય છે। ઓકે નેક્સ્ટ, ચલો ક્વેશ્ચન અહીંયા એવું કીધું છે, દસ વોલ્ટની બેટરી છે, એક વીસ વોલ્ટની બેટરી છે, દસ વોલ્ટની બેટરી સાથે બે ઓમ નો અવરોધ અને વીસ વોલ્ટની બેટરી સાથે બે ઓમ નો અવરોધ, અને વચ્ચે એક અવરોધ છે ખાલી બે ઓમ નો, એની સાથે કોઈ પણ બેટરી નથી તમે જોઈ શકો છો। તો તમને ક્વેશ્ચનમાં કીધું કે દરેક શાખામાંથી વહેતો પ્રવાહ કેટલો છે શોધવાનો છે, દરેક શાખામાંથી વહેતો પ્રવાહ કેટલો છે એ શોધવાનો છે। ચલો વિચારો, તમે દસ સેકન્ડ નો ટાઈમ તમને મળે, દસ નહીં સારું પંદર સેકન્ડ નો ટાઈમ તમને આપું છું, વિચારો એક્ઝેક્ટલી। શું આઈડિયા કે સર આપણે શું કરશું, સમતુલ્ય ઈએમએફ નું સૂત્ર વાપરશું, વાહ ભાઈ વાહ સરસ। ચલો સમતુલ્ય ઈએમએફ નું સૂત્ર આપણે વાપરીએ, તો સમતુલ્ય ઈએમ માટે તમારે એક ઈએમએફ અને અવરોધ વાળી શ્રેણી જોડે લખી નાખો। તો જુઓ આ જે શ્રેણી હતી ને અહીંયાથી આવો, અહીંયાથી જુઓ આ વીસ વાળી અને આ દસ વાળી એ બંને નજીક નજીક દોરી દો, તો જો આપણે અહીંયા દોરી દીધી બંનેને નજીક નજીકમાં દસ અને વીસ વાળી જો છે, ઓકે આ વીસ છે ને આ દસ છે। ચલો આ બંને માટે આપણે સમતુલ્ય ઈએમએફ લખીએ, તો બે બેટરીની જેમ વર્તન, બંને બેટરી માટે ધન છેડા ઉપર છે એટલે સહાયક સ્થિતિમાં છે એટલે આપણે સરવાળો કરશું, તો ઈ સમતુલ્ય બરાબર ઈ વન બાય આર વન પ્લસ ઈ ટુ બાય આર ટુ છેદમાં વન બાય આર વન પ્લસ વન બાય આર ટુ, તો દસ ભાગ્યા બે વત્તા વીસ ભાગ્યા બે છેદમાં વન બાય ટુ પ્લસ વન બાય ટુ, તો દસ ભાગ્યા બે એટલે પાંચ, અહીંયા તમે કેન્સલ કરીને કેટલા કરી શકો છો, પાંચ, અને વીસ ભાગ્યા બે એટલે અહીંયા દસ, પાંચ ને દસ પંદર, પંદર ના છેદમાં એક, તો સમતુલ્ય ઈએમએફ તમને જે મળશે એ પંદર વોલ્ટ નું મળશે, કેટલાનું મળશે, પંદર વોલ્ટ।
ओके हवे हुं बन्ने परिपथ काढी नाखुं तो बन्ने परिपथनी जगह हुं खाली शुं लखी शकुं 15 वोल्ट અને બંનેનો સમતુલ્ય અવરોધ કેટલો થાય તો બે અને બે સમાંતર છે તો બે અને બે નો સમાંતર એક થશે તો નીચેની આકૃતિ તમે જો શું છે 15 વોલ્ટની બેટરી આર બરાબર એક અને એની સાથે એક અવરોધ છે 2 ઓહ્મનો તો એ 2 ઓહ્મના અવરોધ માટે અને 1 ઓહ્મનો અવરોધ એટલે 3 ઓહ્મનો સમતુલ્ય અવરોધ થશે એ સમતુલ્ય અવરોધ માટે આપણે શેની ચર્ચા કરવાની પ્રવાહની તો પ્રવાહ I બરાબર E સમતુલ્ય છેદમાં ટોટલ અવરોધ તો E સમતુલ્ય 15 આંતરિક અવરોધ 1 અને બાહ્ય અવરોધ 2 તો 15 ના છેદમાં 3 તો મતલબ કે તમારો જે 2 એમ્પિયર નો પ્રવાહ છે એ 2 ઓહ્મ નો અવરોધ છે એમાંથી પ્રવાહ જે આવશે એ 5 એમ્પિયર નો આવશે તો તમે જો આકૃતિમાં હું અહીંયા થોડી છેડછાડ કરું છું ચલો એ છેડછાડ આપણે દર્શાવી દઈએ અહીંયા આકૃતિમાં ઓકે તો આ 2 માંથી કેટલો પ્રવાહ એમ 5 એમ્પિયર અને 5 એમ્પિયર કોનો સરવાળો છે I1 અને I2 નો તો પહેલા કામ કરું કે હું આ 10 વોલ્ટની બેટરીનો પ્રવાહ શોધી નાખું પછી તો મને I2 મળી જ જવાનો છે ચલો 10 વોલ્ટની બેટરી માટે પ્રવાહ શોધવા માટે શું કરી શકાય કે જે સમાંતર જોડાણ છે તો ત્યાં વિદ્યુત સ્થિતિમાન પણ સરખો હશે તો તમે આકૃતિમાં અહીંયા જોઈ શકો છો કે 10 વોલ્ટ I1 શોધીએ તો આ રીતે આકૃતિ હતી અને છેલ્લો છેડો અહીંયા છે 2 ઓહ્મનો આનો વોલ્ટેજ અને આનો વોલ્ટેજ બંને સરખા હશે અને આનો વોલ્ટેજ કેવો આવશે સમાન એક મિનિટ હું ફરીથી આકૃતિ બનાવું આ કંઈક થોડુંક મિસ્ટેક થઈ ગઈ લાગે છે જો તમારી આકૃતિ જે છે કઈક આવી હતી આ 10 વોલ્ટની બેટરી અહીંયા આવશે 2 ઓહ્મનો અવરોધ અને અહીંયા આવશે 2 ઓહ્મનો અવરોધ તો આનો વિદ્યુત સ્થિતિમાન અને આનો વિદ્યુત સ્થિતિમાન સમાન હશે ચલો તો એની ગણતરી કરો તો 10 વોલ્ટની બેટરી માટે નીચેથી તમે ગણતરી કરશો એટલે -10 એક બાજુ લખો પ્લસ આના માટે ગણતરી કરો તો 2 ઇન્ટુ I1 કારણ કે તમને ખબર છે કે I ઇન્ટુ R પ્રવાહ લખો તો I ઇન્ટુ R વડે તો પ્રવાહ તો નથી ખબર એટલે I1 એમનો એમ અને અવરોધ છે 2 નો ઇઝ ઇક્વલ ટુ સેમ કન્ડિશન અહીંયા બી થશે I ઇન્ટુ R પણ અહીંયા પ્રવાહ કેટલાનો આવે છે તો 5 એમ્પિયર નો તો મૂકી દો ગણતરીમાં જો તો ગણતરીની અંદર મેં લખ્યું -10 અને આ બાજુ બી -10 -10 -10 કેન્સલ તો I1 ઇન્ટુ 2 બરાબર 0 તો I1 ની કિંમત 0 મળે તો I1 0 છે તો જેટલો I હશે એટલો જ I2 હશે તો I1 બરાબર I2 અને એ બરાબર 5 એમ્પિયર નો પ્રવાહ મળશે ક્લિયર તો આ ટાઈપના વિદ્યાર્થી મિત્રો તમારી પાસે કોઈ પણ સાહિત્ય હોય એમાંથી દાખલા ગણવાનો પ્રયત્ન કરજો ડેફિનેટલી તમે મજા આવશે ગણતરી કરવામાં ઘણો જ ટાઈમ તમારો બચી જશે ચલો હવે ફરીથી એવો કોઈક ટોપિક આપણે જોઈએ A અને B વચ્ચેનો તમારો વિદ્યુત સ્થિતિમાન શોધવાનો તો પહેલા A અને B બિંદુ નોટ કરો A બિંદુ અહીંયા આપેલો છે B બિંદુ અહીંયા આપેલો છે તો એ શોધવા માટે શું કરવું પડે તો VA થી AT ચાલુ કરો તો 2 ઓહ્મ માંથી પ્રવાહ શોધી નાખો ધારો કે અહીંયા ટોટલ પ્રવાહ હું કહી દઉં છું I આમાં ધારો કે આવશે I1 અને આમાં ધારો કે આવશે I2 તો હું I1 અને I2 શોધી નાખો એટલે કે VA VB મળી જાય ચલો એ પછીની વાત છે સમતુલ્ય આપણે લખીએ પહેલા તો સમતુલ્ય કેટલો થાય આ 2 અને 4 શ્રેણીમાં છે તો આ 2 નું સમતુલ્ય 6 થશે આ બી 2 અને 4 શ્રેણીમાં તો 6 થશે નવી આકૃતિ તમે બનાવો તો 6 અને 6 બંને સમાંતર જોડાણમાં તો અહીંયા આવી ગયા 6 અને 6 સમાંતર જોડાણમાં આ સાઈડનો 1 એમનો એમ છે તો આ સાઈડનો 1 આપણે અહીંયા રાખી દીધો ઓકે તો આકૃતિ તમે જોઈ શકો છો કે આકૃતિની અંદર મેં પેલા આખા પરિપથનું સમતુલ્ય જોડાણ દર્શાવી દીધું આખા પરિપથનું સમતુલ્ય જોડાણ દર્શાવી દીધું તો સમતુલ્ય જોડાણમાં 6 અને 6 અને 1 6 અને 6 સમાંતર હોય તો સમતુલ્ય મૂલ્ય બોલો કેટલું થાય 3 થશે 3 અને 1 કઈ રીતે જોડેલા છે શ્રેણીમાં તો 3 અને 1 4 થશે તો 4 તમારો પરિપથનો શું મળ્યો અવરોધ અહીંયા કેટલી બેટરી છે 10 ની તો I બરાબર 10 ના છેદમાં ટોટલ અવરોધ તો 4 અને બીજો 1 5 તો 10 ના છેદમાં 5 અને 10 ના છેદમાં 5 એટલે 2 એમ્પિયર નો પ્રવાહ આવશે તો આ 2 એમ્પિયર ના પ્રવાહનું વિભાજન જો હું તમને સમજાવું છું અહીંયાથી પ્રવાહ કેટલો આવ્યો 1 ઓહ્મ ના અવરોધમાંથી બોલો 1 ઓહ્મ ના અવરોધમાંથી પ્રવાહ કેટલો આવ્યો 2 એમ્પિયર અહીંયા સુધી 2 એમ્પિયર ઉપર અને નીચે અવરોધ સમાન છે તો અહીંયા બી 1 એમ્પિયર જશે અને અહીંયા બી 1 એમ્પિયર જશે તો આપણે પ્રવાહનું વિભાજન દર્શાવી દીધું હવે ચલો પ્રવાહ મળી ગયો VA - VB શોધવાનું છે તો જો આકૃતિ તમને આપી દીધી છે છે ખબર પડી ચલો VA જ્યાંથી ચાલુ કરો ત્યાં વિદ્યુત સ્થિતિમાન VA પ્રવાહને મુસાફરી વિરુદ્ધ દિશામાં તમે જો અહીંયાથી આમ જાઓ છો વિરુદ્ધ દિશામાં દેખાય છે તો પ્લસ તો 1 ગુણ્યા 2 પછી નીચે કોઈ અવરોધ છે જ નહીં એટલે દર્શાવવાની જરૂર નથી અહીંયા તમે જો એક જ દિશામાં જાઓ છો તો એક જ દિશા માટે માઇનસ તો -1 × 4 ઇઝ ઇક્વલ ટુ વીબી વીબી ને આમ લઈ જાઓ એટલે માઇનસમાં આ 2 ને આમ લઈ જાઓ એટલે પ્લસ અને 4 ને આમ લઈ જાઓ એટલે માઇનસ છે તો પ્લસ
અને આ પ્લસ છે તો માઈનસ તો VA માઈનસ VB બરાબર 4 માઈનસ 2 અને 4 માઈનસ 2 બરાબર 2 વોલ્ટ સમજાય છે ઓકે નેક્સ્ટ ટોપિક આકૃતિમાં દર્શાવેલ પરિપથ માટે A એટલે કે એમીટર નું અવલોકન નોંધવાનું છે કોનું અવલોકન નોંધવાનું છે એમીટર જો એમીટર તમને અહીં આપેલું છે એમીટર નું અવલોકન નોંધવાનું તો તમે જો આ 3 અને આ 3 કઈ રીતે જોડેલા છે સમાંતરમાં તો સમાંતર જોડાણ માટે 3 ભાગ્યા 3 બરાબર 1 થશે તો એ 3 એ 3 કાઢી નાખો ને એની જગ્યાએ હું જો એક જ અવરોધ લગાવી દઉં છું દેખાણ ઓકે પછી 12 જોડે તો 3 અવરોધ છે જ 12 જોડે 3 અવરોધ છે જ તો 12 અને 3 સોરી 3 અને 1 એટલે 4 સમતુલ્ય થઈ ગયો અને 12 વોલ્ટની બેટરી તો I બરાબર V ના છેદમાં R સમતુલ્ય V બરાબર 12 અને R સમતુલ્ય બરાબર 1 વત્તા 3 બરાબર 4 તો 12 ના છેદમાં 4 બરાબર 3 એમ્પિયર જવાબ આવશે ઓકે નેક્સ્ટ ક્વેશ્ચન ચલો થોડોક કોમ્પ્લિકેટેડ ગણો તો બી ચાલે પણ સારી રીતે અને સારી ક્વોલિટીનો મતલબ કહેવાય ને કે ટફેસ્ટ દાખલામાં તમે ગણો તો બી ચાલે તો આવા ટાઈપના મેક્સિમમ લેવલ સુધી તમારે નીટમાં દાખલા પૂછાય છે તો આ દાખલો આપણે આજે જોઈએ અને આજના લેક્ચરની પૂર્ણાહુતિ કરીશું જો નીચે આપેલ પરિપથમાં દરેક શાખામાંથી પ્રવાહ શોધવાનો છે દરેક શાખામાંથી પ્રવાહ શોધવાનો તો પેલા 2 વોલ્ટની બેટરી 4 વોલ્ટની બેટરી અને 6 વોલ્ટની બેટરી તો આ 2 અને 6 વોલ્ટની બેટરી જે છે બંને સહાયક સ્થિતિમાં છે આ બંને કેવી રીતે છે સહાયક અને જે 4 વોલ્ટની બેટરી છે એ વિરોધક એટલે કે વિરુદ્ધ દિશામાં છે પણ આપણે એને અત્યારે અવરોધ છે જ નહીં એની જોડે કોઈ અવરોધ નથી એટલે અલગ કરી નાખો તો મેં શું કર્યું કે 6 અને 2 વોલ્ટની બેટરી નજીક દર્શાવી દીધા 6 અને 2 વોલ્ટની બેટરી નજીક તો નીચેની આકૃતિમાં જો 2 વોલ્ટની બેટરી નીચે 6 ઓહ્મનો અવરોધ કેમ 6 તો ઉપર 4 નીચે 2 ટોટલ સરવાળો કરો 4 ને 2 કેટલા થશે 6 થશે સરવાળો કરો 4 ને 2 કેટલા થશે 6 ઓકે તો એ બંને અવરોધનો સરવાળો 6 અહીંયા દર્શાવી દો અહીંયા અવરોધનો સરવાળો 6 તો આ બાજુ 2 વોલ્ટની બેટરી જેનો ધન છેડો ઉપર ઋણ છેડો નીચે એ રીતે રાખ્યો ટોટલ અવરોધ કરી દીધો 6 બાજુમાં જો કેટલાની છે 6 વોલ્ટની બેટરી જેનો ધન છેડો ઉપર ઋણ છેડો નીચે જેમ છે એમ જ રાખ્યો ટોટલ અવરોધ કરી દીધો 6 અને આ બાજુ 4 વોલ્ટની બેટરીમાં મેં કઈ જ ફરક કર્યો નથી તો હવે હું આ બંને જે છે એ બંનેને કાઢી નાખું આટલું અને એ જગ્યાએ સમતુલ્ય ઈએમએફ લખવું હોય તો ચાલે ચલો સમતુલ્ય ઈએમએફ નું સૂત્ર શું થાય ઈ સમતુલ્ય બરાબર E1/R1 E2/R2 1/R1 1/R2 મૂકો કિંમત ચલો E1 ની કિંમત કેટલી છે 2 અવરોધ કેટલાનો 6 તો 2 ના છેદમાં 6 વત્તા 6 ના છેદમાં 6 એના છેદમાં 1/6 1/6 તો 6 કોમન 2 વત્તા 6 એટલે 8 8 ભાગ્યા 6 નીચે 2 ભાગ્યા 6 6 6 કેન્સલ જો તમે આ નીચે છેદમાં બંનેમાં 6 કેન્સલ તો 8 ભાગ્યા 2 એટલે કેટલો જવાબ આવશે 4 તો તમારો સમતુલ્ય જવાબ જે મળશે એ 4 મળશે એટલે હું જે પણ બેટરી છે ને એ બેટરી કાઢી નાખું અને એની જગ્યાએ હું કેટલું લખી શકું છું 4 વોલ્ટનું ઈએમએફ અવરોધનું બી જોઈએ તો અવરોધ બંને 6 છે સમાંતર છે તો 6 ગુણ્યા 6 ભાગ્યા 6 વત્તા 6 તો કેટલો થશે 3 થશે તો ચલો બેટરી અને અવરોધ બંને આપણે લખી નાખીએ તો 4 વોલ્ટની બેટરી અને 3 ઓહ્મનો અવરોધ દેખાય છે એ પાછું કોની સાથે જોડેલું છે તો બીજી 4 વોલ્ટની બેટરી તો આ ધન છેડા સાથે ઋણ એક જ તાર છે ધન સાથે ઋણ તો આ જોડાણ છે એને કયું જોડાણ કહેવાય સહાયક અને સહાયક જોડાણની અંદર કુલ વિદ્યુત સ્થિતિમાન કેટલું થશે 4 ને 4 8 તો કુલ વિદ્યુત સ્થિતિમાન 8 કુલ અવરોધ કેટલાનો થશે 3 તો પ્રવાહ શોધી નાખો તો પ્રવાહ બરાબર 8 ના છેદમાં 3 તો અહીંયા તમે હવે જુઓ કે તમારો પ્રવાહ આ ભાગમાંથી 4 વોલ્ટમાંથી કેટલો આવશે 8 ના છેદમાં 3 હવે હું શોધી નાખું આનામાંથી કયા ભાગમાંથી A અને B ભાગમાંથી શોધી નાખે તો આ જેટલો વિદ્યુત સ્થિતિમાન A અને F નો હશે એટલો જ કોનો હશે CD નો હશે ચલો ગણતરી કરો તો એ ગણતરી મેં અહીંયા તમને દર્શાવેલી છે તો લખેલું છે કે A B C D E F A માટે A B C D E F A માટે આપણે કિર્ચોફનો નિયમ વાપરવાનો છે તો કિર્ચોફનો નિયમમાં તમે અહીંયા જુઓ આકૃતિ હું ફરીથી તમને દર્શાવી દઉં છું અહીંયા અડવેકથી વચ્ચેનો ભાગ નથી એટલે દોરવાની જરૂર નથી અહીંયા અવરોધ 4 નો છે બેટરી 4 ની છે અને અવરોધ જે છે એ કઈક તમને આપી દીધો છે અને અહીંયા બીજી બેટરી છે આ રીતે એ 4 ઓહ્મ ની છે ઓકે આમાંથી પ્રવાહ I1 છે અને આમાંથી ટોટલ પ્રવાહ I છે બરાબર તો ગણતરી કરો બેટરી 4 ની નથી સોરી બેટરી 2 ની જો મારી મિસ્ટેક થઈ ગઈ બેટરી 2 ની છે ઓકે લખો નીચેથી પ્રવાહને મુસાફરી એક જ દિશામાં
तो मुसाफरी एक दिशा में हो तो माइनस आई वन इंटू सिक्स, माइनस आई वन इंटू सिक्स कारण के अवरोध के छ नो तो लख्यू अ इक्वल टू आ साइड जाओ तो बेटरी ना पहले छेड़ो, बेटरी ना पहले छेड़ो कई है ऋण है तो अँ लखी ना माइनस बे पी आज जाओ बेटरी ना अँ छेड़ो ऋण है माइनस चार तो माइनस बे ने माइनस चार तो के जवाब आया माइनस सिक्स आई इज इक्वल टू माइनस सिक्स, सिक्स सिक्स कैंसल तो छ्या कैंसल वन तो आई वन ना प्रवाह एक आए तो आई टू शोधवा है तो आई टू बराबर शू आई माइनस आई वन आई मैं आठ ना छेद में त्रण आई वन मैं एक लसा लै लो त्रण तो आठ मे त्रण जाए तो पांच पांच ना छेद में त्रण तो तमारो आई टू आटलो मळशे। तो आवी रीते तमे कोईपण दाखला नु सोल्यूशन मेळवी शको छो। आजना लेक्चर नु आपणे अहींया ज पूर्णाहुति करीए। जय हिंद जय भारत। आखी दुनिया ज्यारे ऑनलाइन थई रही छे, नवी टेक्नोलॉजी नवी लाइफस्टाइल साथे संलग्न थई रही छे अने वर्क फ्रॉम होम ज्यारे नॉर्मल बनी रह्युं छे त्यारे स्टडी फ्रॉम होम शुं एक सारो आइडिया नथी? लर्न लिबर्टीनी नवी एप गुजरातनी सौथी प्रतिष्ठित विश्वसनीय कोच अने मार्गदर्शक लिबर्टी करियर अकेडमी द्वारा प्रस्तुत छे लर्न एप। लर्न एप आपने घरे बैठा कोचिंग क्लास मां मळतुं शिक्षण पूरू पाड़े छे अने आ एप खास करीने धोरण 9 थी 12 गुजराती अने इंग्लिश मीडियम तथा नीट जेईई मेन અને ગુડસેટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે બનાવવામાં આવી છે। ઓનલાઈન કોર્સમાં જોડાવા માટે ગૂગલ પ્લે સ્ટોરમાંથી લર્ન એપ ડાઉનલોડ કર્યા બાદ સૌપ્રથમ રજિસ્ટર કરવું, જેમાં તમારું ફૂલ નેમ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર તથા તમારો પાસવર્ડ સેટ કરવો। હવે આપને મોબાઈલ પર SMS દ્વારા OTP મળશે તથા ઈમેલ આઈડી પર આવેલ કન્ફર્મેશન લિંકમાંથી તમારું એકાઉન્ટ વેરીફાઈ કરાવવું। ત્યારબાદ એપ્લિકેશનમાં તમારા ઈમેલ આઈડી તથા પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે। લોગિન થયા પછી હોમ પેજમાં સૌપ્રથમ આપનું ધોરણ સિલેક્ટ કરો। તેમાં સિલેક્ટ કરવાથી આપને બેચની વિગતો ઉપરાંત ક્લાસીસ, ટેસ્ટ્સ, સ્ટડી મટીરિયલ તથા બીજી વિશેષ માહિતી જોવા મળશે। એક વખત આ પ્રક્રિયા પૂરી થયા પછી બાય નાવ બટન ક્લિક કરીને આપેલ પેમેન્ટ ઓપ્શન્સમાંથી કોઈ પણ ઓપ્શન જેવા કે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા ગૂગલ પે સિલેક્ટ કરીને તરત જ એનરોલ કરી શકો છો। હવે આપની નક્કી કરેલી બેચ ખુલશે। નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અને અનુકૂળતા પ્રમાણે આપ નિષ્ણાત શિક્ષકો દ્વારા સમજાવવામાં આવેલ લેક્ચર સેશન્સ જોઈ શકો છો। આ લેક્ચરને વધુ સમજવા માટે PDF મટીરિયલ્સ ડાઉનલોડ કરી શકશો। એક વખત વિષય સમજી લીધા પછી ચેપ્ટર વાઇઝ ક્વિઝ આપીને પોતાની વિષય સમજ ચકાસી શકો છો। અને જો ક્યાંક આપને કોઈ સમસ્યાનો ઉકેલ ના મળે તો ચિંતા ના કરશો, અમારા ઇન્ટરેક્ટિવ લાઇવ ડાઉટ સોલ્વિંગ સેશન્સમાં લાઇવ ચેટ બોક્સ દ્વારા તમારી મૂંઝવણ તરત દૂર કરી શકો છો। તો હવે લિબર્ટીની નવી લર્ન એપ ડાઉનલોડ કરીને આપ ક્યાંય પણ અને આપના અનુકૂળ સમયે અભ્યાસ કરી શકો છો।